સમગ્ર વિશ્વ સહિત ભારતભરમાં ગત માર્ચ મહિનાથી કોરોના મહામારીએ આતંક મચાવ્યો છે, જેના ભાગરૂપે ગત 22 માર્ચ મહિનાથી સમગ્ર દેશમાં લોકડાઉન જાહેર કરવામાં આવતા વિદ્યાર્થીઓના તમામ શૈક્ષણિક કાર્ય બંધ કરવાની ફરજ પડી હતી. બાદમાં ગત મહિને ધોરણ 9 તથા 11ના શૈક્ષણિક કાર્યનો પ્રારંભ થયો હતો. ત્યારબાદ આજથી ધોરણ 6થી ધોરણ 8ના શૈક્ષણિક કાર્યનો પ્રારંભ થયો છે. ત્યારે શાળા તરફથી વિદ્યાર્થીઓને ટેમ્પરેચર તેમજ સેનેટાઇઝ કરીને સરકારની ગાઈડલાઇનનો સંપૂર્ણપણે પાલન સાથે શૈક્ષણિક કાર્યનો પ્રારંભ કરાવ્યો છે. શૈક્ષણિક કાર્યના પ્રથમ દિવસે 20% જેટલા વિદ્યાર્થીઓની સંખ્યા જોવા મળી હતી, પણ શૈક્ષણિક કાર્યના પ્રારંભે વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. સાથે જ વિદ્યાર્થીઓ પણ કોરોના અંગે જાગૃત બનીને સરકારની ગાઈડલાઇન મુજબ સંપૂર્ણ સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરતા જોવા મળ્યા હતા. રિપોર્ટર દિનેશ મહેડા, કેશોદ. ઓકે, આપનું નામ? ગોદાવરીભાઈ કન્યા શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે સર્વિસ કરું છું. મારું નામ શૈલેષકુમાર મરજીભાઈ વાછાણી છે. આજે 22 માર્ચથી લોકડાઉન હતું શાળાની અંદર. ઘણા સમય પછી બાળકોને જોયા, ખૂબ આનંદિત થયા બધા શિક્ષકો. સાથે સરકારની ગાઈડલાઇન પ્રમાણે આગલા દિવસે પણ અમે તમામ સ્ટાફ મિત્રોએ શાળામાં સફાઈ, પાણીના સ્ત્રોત હોય ત્યાં સાબુ ને બધું વ્યવસ્થિત, બાળકોને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે એવી રીતના વ્યવસ્થા ગોઠવેલી હતી આગલા દિવસે. અને અત્યારે પણ બાળકોનું જ્યારે આવકાર્યા ત્યારે તેનું ટેમ્પરેચર માપવામાં આવ્યું, સેનેટાઇઝ કરવામાં આવ્યું, સોશિયલ ડિસ્ટન્સને વિશે માહિતી આપવામાં આવી, એક બેન્ચ ઉપર એક જ વિદ્યાર્થી બેસે એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી. આવી રીતે ઘણા સમય પછી બાળકો પણ ખૂબ આનંદિત છે અને અમે પણ ખૂબ આનંદિત છીએ, કારણ કે બાળકો વગરની શાળા એ કલ્પના બહુ ખરાબ રહી. આજથી અમારું શિક્ષણ કાર્ય ધીમે ધીમે ચાલુ થાય અને રાબેતા મુજબ તમામ ધોરણો શાળાએ આવતા થઈ જાય એટલે અમારો આનંદ પણ વધે અને વિદ્યાર્થીઓનો પણ વધે. થેન્ક યુ. હું શ્રીમતી ગોદાવરીભાઈ કન્યા શાળામાં ભણું છું. મારું નામ અગ્રવત અક્ષિતા પ્રવીણભાઈ છે. હું ધોરણ 8માં ભણું છું. અમે આજે કેટલા મહિનાથી અમારી સ્કૂલ બંધ હતી, આજે અમે અમારી સ્કૂલે આવ્યા. અમને ખૂબ જ આનંદ છે. અમારું મન ખૂબ જ પ્રફુલ્લિત થઈ ગયું છે. અમે જ્યારે આવ્યા ત્યારે અમને સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવાનું કીધું, હાથ સેનેટાઇઝર કરાવ્યા, માસ્ક ઓન રાખવાનું કીધું. ક્લાસમાં પણ એક જ બેન્ચ પર એક જ વિદ્યાર્થી. અમે આજે બધા સ્ટુડન્ટો આવ્યા છે અને ક્લાસમાં પણ સોશિયલ ડિસ્ટન્સિંગ રાખીએ છીએ.